हेलो फ्रेंड्स, हूँ भावना राठौड़ रसोई की रानी चैनल में तमारू स्वागत है। આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને યમ્મી બ્રેડ પિઝા। નાના હોય કે મોટા હોય સૌ કોઈને ભાવતો હોય છે આ બ્રેડ પિઝા। તો ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ બ્રેડ પિઝાની। તો બનાવવાનું શરૂ કરી દઈએ બ્રેડ પિઝા। બ્રેડને મેં ચારે બાજુથી કટિંગ કરી લીધી છે। કેપ્સિકમ મરચાંને ઝીણા સમારી લીધા છે। ટામેટાને પણ ઝીણા સમારી લીધા છે। અમેરિકન મકાઈને બાફી લીધી છે। ડુંગળીને પણ ઝીણી કટિંગ કરી લીધી છે। મિક્સ હર્બ અને ક્રશ્ડ ચીલી લીધા છે। ટોમેટો સોસ, શેઝવાન સોસ ને માયોનીઝ। ચીઝને મેં છીણી લીધું છે। એક વાટકીમાં 3 ચમચી જેટલો સોસ ઉમેરી લઈશું। શેઝવાન સોસને પણ 2 ચમચી જેટલો ઉમેરીશું। માયોનીઝ 1 ચમચી જેટલો ઉમેરીશું। તો બ્રેડ ઉપર લગાવવા માટે આપણે ચટણી તૈયાર કરી લઈએ। મિક્સ કરી લઈશું બરાબર। તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે બ્રેડ પિઝાની। બ્રેડ લઈ અને ચટણીનું લેયર તૈયાર કરી લઈશું। આ રીતે લેયર તૈયાર કરી લેવાનું છે ચટણીનું। હવે ચીઝને આ રીતે સેટ કરી અને એક લેયર બનાવી લેવાનું છે। એક સમાન લેયર તૈયાર કરીશું। જો તમારી પાસે મોઝરેલા ચીઝ હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો તમે। તો આપણું લેયર તૈયાર થઈ ગયું છે ચીઝનું। હવે આપણે બધા જ વેજીટેબલ્સને આ રીતે સેટ કરી લેવાના છે। ઝીણા કટિંગ કરેલા ટામેટાને આપણે લેયર બનાવી લઈશું। કેપ્સિકમ મરચાંનો પણ લેયર બનાવી લઈશું। આમાં ઝીણું કટિંગ કરેલું શાકભાજી હોય તો વધારે સારું। હવે ડુંગળી અને બાફેલી મકાઈને પણ લેયર બનાવી લઈશું। હવે મિક્સ હર્બ અને ક્રશ્ડ ચીલીને ઉમેરી લઈશું। હવે ફરીથી એકવાર આપણે ચીઝનું લેયર બનાવી લઈશું। તો આપણે પિઝા બનાવવા માટે તૈયાર થઈ ગયા છે। એક પેન મૂકીશું અને બટરને લગાવી લઈશું આ રીતે। આ પેનની જગ્યાએ તમે ઢોસાનો તવાનો પણ ઉપયોગ કરી શકો છો। ગેસની ફ્લેમ લો જ રાખવાની છે। લો ફ્લેમ ઉપર જ આપણે પિઝા બનાવીશું આજે। પિઝાને સેટ કરી 2 મિનિટ સુધી કૂક થવા દઈશું। ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ સુધી તેને કૂક થવા દઈશું। તો 2 મિનિટ થઈ ગઈ છે। જોઈ લઈએ આપણો પિઝા બની ગયા કે નહીં। તો તૈયાર થઈ ગયા છે આપણા પિઝા। એક ડીશમાં તેને લઈ લઈશું। હવે આ જ રીતે બીજા પિઝાને પણ બનાવી લઈએ। બટર ફેલાવી લઈશું। ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ સુધી તેને પણ કૂક થવા દઈશું। તો 2 મિનિટ થઈ ગઈ છે ને આપણા પિઝા પણ બનીને તૈયાર થઈ ગયા છે। તો જોઈ શકો છો તમે કેટલા યમ્મી પિઝા બન્યા છે। હવે કટિંગ કરી લઈએ પિઝાને પિઝા કટરથી। તો આ રીતે આ રેસીપી તમે પણ બનાવો ને તમારા બાળકોને ખવડાવો। ખૂબ સરસ લાગે છે ને યમ્મી લાગે છે। તો સર્વ કરી લઈએ બ્રેડ પિઝાની। તો છે ને એકદમ સહેલી રીત બ્રેડ પિઝા બનાવવાની। તો તમે પણ બનાવો આ રીતે આ રેસીપી અને મને કોમેન્ટ કરો કેવી લાગી આ રેસીપી।
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.